તો સુરતના મજૂરામાં મામલતદાર કચેરી અને ઉંધના જનસેવા કેન્દ્ર પર વીટીવી ન્યૂઝનું રિયાલિટી ચેક. જનતાની પરેશાની જાણવા સરકારી કચેરીએ પહોંચ્યું વીટીવી ન્યૂઝ. સરકારી કચેરીએ લોકોની લાંબી લાઇન છે તે જોવા મળી રહી છે. તો જ પ્રકારે સુરતના મજૂરામાં મામલતદાર કચેરીએ લોકોની લાઇન જોવા મળી રહી છે. ઉંધના જનસેવા કેન્દ્ર પર વીટીવી ન્યૂઝનું આ રિયાલિટી ચેક, જ્યાં જનતાની પરેશાની જાણવા મળી. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. શૈલેષ, સુરતના મજૂરામાં મામલતદાર કચેરીએ લોકોની લાંબી લાઇનો લાગી છે, વીટીવીએ એ રિયાલિટી ચેક કર્યું છે, શું છે વરવા દ્રશ્યો ત્યાંના હવે? જે રીતે આજે સવારથી મોહિમ શરૂ થઈ છે, એમાં વધુ એક મોહિમના ભાગરૂપે અહીંયા કહી શકીએ કે ઉધના અને મજૂરા જે સુરત શહેરનો વિસ્તાર છે, એના મામલતદારનું આ જનસેવા કેન્દ્ર છે, એની બહાર આ આટલી લાંબી લાઇન અત્યારે હું બતાવી રહ્યો છું. આ અડધી લાઇન છે, આ લગભગ જે ડબલ લાઇન છે એટલી ડબલ લાઇન એની પાછળના ભાગે છે. અને અહીંયાથી અંદર જવા માટે આ લોકો જે તમામ લોકો આવ્યા છે, પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવવું હોય અથવા તો આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય કે એનું અપડેટ કરાવવું હોય, એને માટે અહીંયા લાઇનમાં ઉભા રહે છે. લોકોને ટોકન આપવામાં આવે છે. કેવી સિસ્ટમ છે એ જાણવાનો પ્રયાસ કરીએ. શેને માટે આવ્યા છો તમે? આવક દાખલા માટે. ટોકન આપ્યું છે કે કઈ રીતે? તમને ટોકન નહીં મળ્યું, આગળ વાળા ટોકન મળી ગયેલી છે. હજુ અમને ટોકન બાકી, હવે જોઈએ અમારો નંબર લાગે કે નહીં લાગતો. એટલે કામ ધંધો છોડીને તમે છોડીને અહીંયા આવેલા છે? આ સિસ્ટમ એવી છે. કેટલા કલાકથી કેટલા સમય? અમે લગભગ 11 વાગ્યાનો ઉભેલા, અત્યારે 12 વાગી ગયા. હજુ અહીંયા ને અહીંયા જ છે. આપ કિસ લે આયે? એ આવક દાખલે કે લીએ? પહેલે તો કે તલાતી હે ના, વો ટાઈમ પે આના ચાહિએ. યહાં નંબર મેં ખડે હૈ 8 બજે સે, વહાં તલાતી આયા નહીં. યહાં પે બોલતે ટોકન નહીં મિલેગા, એસા હુઆ. આજ કા રોજ ભી ગયા, કલ કા ભી રોજ જાયેગા. આપ નોકરી ધંધા છોડ કે ઇધર આયે? હા, નોકરી ધંધા છોડ કે સર. આપ કિસ લીએ આયે? હમ લોગ યે કાર્ડ બનવાને કે લીએ આયે, યે અપના દાખલા. હમ લોગ તો 10:30 બજે આયે થે. ટોકન મિલ ગયા? ટોકન મિલ ગયા. હમકો જરૂરત થી હમ લાઇન મેં લગ ગયે. હમારા કોઈ કામ તો હોગા તો આના પડેગા ના સર? બીજા લોકો છે એમની સાથે, એમની સાથે વાત કરીશું. કયા કામ માટે આવ્યા છો? આવક ના દાખલા માટે. કેટલા વાગે આવ્યા છો? 10 વાગે. હવે ટોકન મળેલું છે. પહેલી વખત આવ્યા કે પેલા ધક્કો ખાઈ ગયો? કાલે બી, કાલે આવેલો તું, રિટર્ન મોકલેલું મને. ટોકન નથી હોતું, પટી ગયું. કેટલા ટોકન આપે છે? 150 કીધું તો મને કાલે. તમે શેને માટે? આવક દાખલા માટે. કાલે આવ્યો હતો, કાલે મળ્યો નથી. કાલે ચાલ્યા ગયેલા. કાલે રોજગાર ધંધો છોડીને આવ્યા? આજે તો નોકરી કરતા હું, રજા પાડી કે આવ્યા તમે નોકરી? ચોક્કસ બીજા લોકો સાથે વાત કરીએ કે જેઓ સવારથી લાઇનમાં ઉભા રહે છે અને તેમને ટોકન નથી મળતા. અન્ય એક વડીલ છે એમની સાથે. શેને માટે આવ્યા તમે? 10 વાગે થી આવેલો. વા સાઈન સિક્કા મારવાનું ત્યાં વા ગયે, ફિર વા સાઈન યા લગે. અભી તક ટોકન નહીં દીયે. ટોકન મિલા? નહીં મિલા. પાંચ તરાટી કા સાઈન લેને ગયે થે? પહેલી બાર હી આયે આપ? હા, પહેલી બાર આયે યા દૂસરી બાર? યે કામ એ પહેલી બાર વા ગયે, ફિર વા સે સબ કાગજ પત્ર કે રિપોર્ટ તરાટી કી સાઈન નહીં તો વા ગયે થે. તો વા તરાટી કી સાઈન લાયા તો અભી ટોકન નહીં મિલે અભી તક. તમે શેને માટે આવેલા? આવક દાખલા કે લીએ. આવક દાખલા આપકો મિલા? ટોકન મિલા કે? નહીં, ટોકન નહીં મિલા. વહી તલાટી કે સાઈન કે લીએ ચલે ગયે આગે, તો નંબર મિસ હો ગયા, નહીં તો આગે તક જાતે અભી. લેકિન આજ અભી ટોકન નહીં મિલેગા તો કલ દુબારા આના? બિલકુલ આના પડેગા. આપ પહેલી બાર આયે? પહેલી બાર આયે. અભી નહીં મિલા, વો મિલેગા તો નંબર લગેગા. ચોક્કસ અહીંયાની રિયાલિટી ચેક કરીએ છીએ. અંદર જે જનસેવા કેન્દ્ર છે એની અંદર જઈને આપણે જે જવાબદાર અધિકારીઓ છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ છીએ કે જે રીતે અહીંયા લાંબી લાઇનો લાગી છે અને ટોકન લોકોને નથી મળતા તો કઈ રીતની પદ્ધતિ છે, કેટલા ટોકન આપવામાં આવે છે એ જાણવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. અધિકારીઓનું શું કહેવું છે એ પણ જાણવાનો પ્રયાસ કરીએ છીએ. તેઓ શું કહે છે, અહીંયા કઈ સિસ્ટમથી કામ થાય છે એ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીએ છીએ. મેડમ, અહીંયા લોકોને ટોકન નથી મળતા, શું કહેશો? કેટલા ટોકન રોજ અપાય? મેડમ, આપની સાથે આ
આપ સરને વાત કરી શકો છો, ટોકન અપાઈ દેવાય છે. કેટલા અપાઈ દેવું જેટલી પબ્લિક ઉભી હોય એટલે. તમે સૌને વાત કરી શકો છો, મારા ઉપરી મામલતદાર શ્રી છે, હવે એમને વાત કરી શકો. રોજના કેટલા ટોકન અપાય એવું કઈ અંદાજ? ના, એવો કોઈ અંદાજ હોતો નથી. જેટલી પબ્લિક હોય એટલા આપણે ટોકન આપીએ છીએ. લોકો બહાર એમ કહી રહ્યા છે કે ટોકન નથી મળ્યા, વધુ માહિતી માટે આપ સાહેબ મળી શકો છો. ચોક્કસ, આ મેડમ સાથે અમે પહેલા પણ આવીને ઔપચારિક વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પણ તેમણે આવી જ વાત કરી હતી. અત્યારે અન્ય એક મેડમ છે, એમની સાથે વાત કરી. મેમ, રોજના કેટલા ટોકન અપાય? છે કે જેટલા બી હોય ને અમારે આવ્યા હોય એમને મેક્સિમમ અમે કવર કરવાની ટ્રાય કરીએ છીએ, કોઈને પણ તકલીફ નહીં પડે એ રીતે. એટલે તમામને ટોકન આપીને પછી અમે અંદર લઈ લઈએ છીએ. બહાર ઉભા છે એ લોકો એવું કહે છે કે અમને ટોકન નથી. એકચ્યુઅલી એ લોકો પછી લેટ આવ્યા હશે એટલા માટે. અમારું ગઈકાલનું જે ફિગર હતું એ 300-400 ની અરાઉન્ડ હતું. અને માત્ર આધાર કાર્ડ અપડેટ, આયુષ્માન કાર્ડ ને એ જ કામગીરી કે આવક દાખલા? અમારે તમામ પ્રકારના દાખલાઓ હોય છે. જે રીતે અહીંયા લાંબી લાઈનો જોવા મળી રહી છે, હું ફરીથી કચેરીની અંદરના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે કચેરીની અંદર કેવી લાંબી લાઈન લાગી રહી છે, અને એ પણ જાણવાનો પ્રયાસ કરીએ છીએ. લોકો એક એક બે બે ત્રણ ત્રણ દિવસ સુધી બગાડી દિવસ બગાડીને રોજગાર ધંધા છોડીને અહીંયા પોતાના આવકના દાખલા, આધાર કાર્ડ સહિતની કામગીરી અપડેટ, આધાર કાર્ડ અપડેટ કરાવવા સહિતની કામગીરી માટે આવતા હોય છે. લોકો સાથે વાત કરું. કેટલા વાગ્યાના ઉભા છો? ટોકન ક્યારે મળ્યું? 8 વાગ્યાના ઉભા છે. અને આવકનો દાખલો પહેલી વખત આવ્યા કે પહેલા આવ્યા હતા અને નહોતું મળ્યું? પહેલા વખત, બીજી વાર આવ્યા, પહેલા મળતો નથી. એટલે હા હા. કેટલા વાગ્યાથી લાઈનમાં? એટલે 7 વાગ્યાથી. 7 વાગ યાથી. હા, તમે કેટલા વાગ્યા? કેટલે બજે? 7 વાગે. ટોકન 8 મિનિટ. ચોક્કસ, લોકો મોટી સંખ્યામાં અહીંયા ધંધા રોજગાર છોડીને અહીંયા પોતાના સરકારી દસ્તાવેજોના કામ માટે આવતા હોય છે. ભાગ્યે જ કોઈ લોકો હોય છે જેમને પહેલી વખતે એક જ ધડાકે ટોકન મળી જતા હોય છે. ટોકન જે સિસ્ટમ છે, જે દાવો અંદર અધિકારીઓ કરી રહ્યા છે એની કરતા વાસ્તવિકતા જુદી છે. બહાર આપણને અનેક લોકો મળ્યા જેમને ટોકન નથી મળ્યા. બીજી બાજુ અધિકારીઓનું કહેવું છે કે ટોકન જેટલા લોકો આવે છે એમને આપી દેવામાં આવે છે. સાચી વાસ્તવિકતા ઉપર તો ખુદ જિલ્લા કલેક્ટર જ વાત કરી શકે. જી બિલકુલ, શૈલેષ વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.